श्रमणीय दर्शनम मंदहाचरुचिराननम भुजम पूजितं सुरनरौतमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। बोलो स्वामी नारायण भगवान ने जय। हरि कृष्ण महाराज ने जय। कथाना मुख्य यजमान मंजी बाबा जेमना धर्मपत्नी एनी पुण्य स्मृति में आज कथानु आयोजन छे। मंजी बाबा ने बहु भाव हतो कि बधा भक्तों ने एमना घरना ने बे माणसो आगली रीते बात करी के हूँ धाम में जाई ने तू कहीं नहीं करिए कि हूँ तू पहला वही जाइ ने हूँ मोटो जलसो करी तारी पास के बधा हरिभक्तों ने बोलावीने जमाडीश। वाला भक्तो घणा घणा हरिभक्तों ने पत्रिकाओ मळी हशे। तमने सणोसरा जे हरिभक्तो आव्या छे ने ख्याल हशे। भक्ति स्वामीए कीधुं के जे आप कोई पत्रिका आवे छे एनो तमे भाव समझो के न समझो ई क्या खाली लखवा खातर लखे छे शुं। તમારી લગ્નની કંકોત્રી આવે તો ગમે એટલું કામ પ્રસંગ મૂકીને તમે પહોંચી જાઓ, પણ આ હરિભક્તોને જેની યજમાન છે એને એવો ભાવ હોય કે વધારે ને વધારે હરિભક્તો આવે, બસ આવો એને ભાવ હોય છે। એટલે કોઈ જગ્યા ઉપર ભાવની લાગણીની આ જે સર્વાણી જાતિઓ હોય એને આપણે સમજી શકીએ જોઈએ, પહેલા સમજી જવાની જરૂર છે। આગળ બધા ભક્તોએ જે અક્ષર મુક્ત આત્મા જેની વાત કરી છે, જેમની નિષ્ઠા આ સંસ્થા પ્રત્યે લાગણી, ઘરનું માનીને એણે આને સેવા કરી અહીંયા સંસ્થામાં, ઘરનું માનીને ગુરુકુળનું સ્થાપના થઈ ત્યાંથી આ સોલંકી કુટુંબ અંદર પ્રવેશ દ્વાર આવવામાં જ સોલંકી કુટુંબ ધીરુભાઈ એમના ભાઈ સોલંકી રણછોડભાઈએ પેથા બાવળ કાપીને અને અંદર રસ્તો આ લોકોએ કર્યો, એ હાજર હતા અમે બધા અહીંયા અંદર આવવા માટેનો, ગુરુકુળમાં ખેતરમાં આવવા માટેનો રસ્તો આ સંસ્થાને સમર્પિત થયેલા આ ભક્તો એમને ને એમને નિષ્ઠા એમને રહી। દયણું કરવા આવે કે ને બધું ઠેકાણે મૂકીને ઘરધણી કેને કહેવાય બધા સમજી લેજો, ઘરધણી કેને કહેવાય, વાહે બધું કમ્પ્લેટ મૂકીને જાય ને એના ઘરધણી કહેવાય। એ અહીંયા સેવા કરતા પણ પાછળ રે, ખેતીવાડીમાં સેવા કરતા બધા તે પેલા બૈરાઓ આવતા ને તે નેદવાનું હોય ને તે મૂલી ન કહેતા, સ્વામી બાપા હતા તે મૂલી ન કહેવા દે, પછી રવિવારે દાંતડિયું તૈયાર રાખે પ્રેમ સ્વામી એ પાર્ષદ હતા, દાંતડિયું તૈયાર રાખે અને બૈરાને દાંતડીને બધા બૈરાઓને વળગાડી દે, નવા ગામના બધા જે હરિભક્તો બૈરા આવે નેતાઓને બધાને વળગાડી દે, એ બૈરાન અને શિષ્યના કેશુભાઈના ઘરના આ બે બૈરાઓ પાછળથી બધું ભેગું કરીને બધું કમ્પ્લીટ કરી અને પછે આવે, જેણે ઘરનું માન્યું છે કદાચ ખીજાય, સંતોને કદાચ જે કદાચ અમુક બોલવાના શબ્દો ન બોલવાના શબ્દો કદાચ બોલતા હોય કહેતા હોય એ એના માની લાગણીથી ને એ કહેતા હોય છે। ભગવાન સ્વામિનારાયણ હયાત ગંગાબાને, જેતલપુરના ગંગાબાને આપ સૌ કોઈ સમજો છો જાણો છો જેમની સ્થિતિ કેવી, આનંદ સ્વામી મંદિરમાં રહીએ સંતોન
અને ગંગામાં એ ન્યામ મંદિરમાં એક ખૂણામાં ઓયડીમાં રે, અને ડોહીમાં ન્યા રે એટલે આનંદ સ્વામીને અને સંતોને ગમે નહીં. એને એનું મકાન ગામમાં ખરું, છતાં તોય પણ જેતપુર મંદિરમાં રે. આનંદ સ્વામીએ એક વિચાર કર્યો કે આ ડોહીમાંથી જાય તો સારું, આ સંતોને આવવા જવાનું નીકળવાનું બધું. એક દિવસ દેવ ડોસીમાં અમદાવાદ દર્શન કરવા ગયા, હાલીને જવાનું હાલીને આવવાનું. આનંદ સ્વામીને ખ્યાલ આવી ગયો, ભક્તો યાદ કરજો, ધ્યાન રાખજો, હું કહું છું એ ધ્યાન રાખજો તમે. આ મુક્ત આત્માઓ કેવા હોય છે હમેશા માટે એની અમે નજર નાખજો. આજે ક્યાં મુક્ત આત્માની પુણ્ય સ્મૃતિમાં જે આ કથાનું આયોજન છે એની ઉપર જ વાત કરું છું. એટલે આનંદ સ્વામીને ખબર પડી ગઈ કે આજે ગંગામાં દર્શન કરવા ગયા છે, અને બધા હરિભક્તોને કહી રાખ્યું આવી જાય જો બધાને ઓયડી પાડી ઈટું બેટું નાખીને એની બાજુ પતરા જેવું સાજ હતો એ બધું એને ઘેરે પોતાડી દીધો. ડોહીમાં હાંજે આવ્યા ગંગામાં, જોયું પાડીને પાદર કરી નાખ્યું, ફળિયું મોટું મેદાન કરી નાખ્યું જેતપુરમાં. ડોહીમાં આવ્યા ને મીણા ઉધડા લીધા. ભૈરવની ગાયડું બોલવાની કોઈ ડિક્શનરીમાં ન હોય એ યાદ રાખજો, તમારે ધ્યાન રાખવાનું બધાને. તમે નો પાસે હોય એની પાસે હોય ડિક્શનરીમાં, આ બધું સહન કરવાનું બધાને. એ તમને ઘણા ક્યારેક કહેતા હોય એ તમારા માની લાગણીથી કે અમુક કહેતા હોય છે, આવેશમાં આવીને ક્યારેક કહી દે. એટલે મીણા જેમ ગાયું દેવાનું, મીણા બોલવા એ કે આનંદ સ્વામીને, સ્વામી સાંભળે બધાય બધાય કાંઈ વાંધો નહીં કે ઘડી બગબગતા વહી ગયા. મીણા બોલવા એ કે એક બીજો ત્યાંથી અકલમઢ જેવો માણસ નીકળ્યો, એ કે આજ સરખો લાગ આવી ગયો છે. હાલો એ કે ડોહીમાની પડખે સડી ગયા. ડોહીમાને કે આ અમને કીધું ના કીધા સાધુડા, આ તમારી પાછળ પડી ગયા છે, આ બરાબર થયું, હું કીધું ના તમને કહેતા હતા. મીણા સડાવવા, મીણા જેમ તેમ વાકું બોલવા સંતોનું. ડોહીમાં આગળ ડોહીમાં વાંકા વાળી આવડો પાણો લીધો. એ કે વહેતો થાય વહેતો થાય, એ તો સાધુ મારા છે, હું ગમે એને ગાય દઉં ગમે એમ કહું એ મારા છે. એમ ઘણા હરિભક્તો સંતોને આમ કહેતા હોય તો બીજા એમ કે લ્યો સ્વામી આમ કહે છે, એની લાગણી છે. એ તોસડા વસન કે એ કહી અગે સ્વામી બાપા હતા તો રામબા ભગત નું પ્રસંગ જાણો છો ને બધા હરિભક્તો ખબર છે ને. આમ સ્વામી બાપા ત્યાં ગયા એટલે તારે ગરજ એટલે તું કરે, સ્વામી બાપા કે તારે ગરજ એટલે તું અહીં આવ્યો એ કે લ્યો. આપણે શું કે એ બધા ખબર ન હોય, જાણતા ન હોય કે નિષ્ઠા કે નિશય હું મહિમા એને ખબર ન હોય, એ લાડથી કહેતા હોય છે હમેશા માટે. એમ આ જે ડોહીમાં હતા રંભામાં એ એમ હતા, ક્યારે બહુ બહુ ખીચા. આ બાજુ દૈણું કરાવવાનું હતું, ત્યાં સાત્રાલયમાં મેં હતા ને તે એ મારે કેવું પડે કે આ દરવાજા બંધ કરી દો, કાંઈ એને બહાર કાઢો, રાડા રાડી દો હોય એને એમ ન ખાય હોય કે આ બધાને ડિસ્ટર્બ પડે, આ વિદ્યાર્થીઓ વાસે છે એને એમ થાય, એવું કાંઈ ન હોય. અને એક મોજમાં જ હોય છે, આવા મુક્ત આત્માઓ હોય છે, એને કદાચ કોઈ પ્રત્યે દ્વેષ કે રાગ આવું ન હોય છે. ને નિષ્ઠા કેને કહેવાય પહેલાં આપણે જાણવી જોઈએ, કેને નિષ્ઠા કહેવાય આપણે પહેલાં જાણવી જોઈએ. આપણે કાંઈ ગમે ત્યાં ગયા હોય શિષ્ટાચાર પ્રમાણે કોઈને નમવું વંદન કરવા પગે લાગવું આ શિષ્ટાચારનો ધર્મ છે. પણ હાવ કોઈ શિષ્ટાચાર ભૂલીને અને આપણે રહીએ તો કાલે આપણી કંઈક સમાજની વિશે કિંમત ન ગણાય. યોગ્ય માણસને આપવું જોઈએ, આમ જગ્યા આપવી જોઈએ. આમ આપણે કે નિષ્ઠાવાળા બધા ભક્તો છે, પંસ મહારાજે વચનામતમાં કીધું એમ જે કોઈ લોક વ્યવહારે કોઈ મોટો મનુષ્ય કહેવાતો હોય એ સભામાં આવે, સભાને આગળ બેસાડ્યો જોઈએ. કે કારણ કે મહારાજ કે વ્યવહાર છે, કેને જરૂર પડે કેને યોગ્ય છે આ બધું સમાજમાં જોવું જોઈએ. આમ એટલે આ મુક્ત આત્માઓ જેની પુણ્ય સ્મૃતિમાં
આજે આ કથાનું આયોજન થયું છે. એ તો મહારાજના ધામમાં સ્વામી બાબા પણ બેસી જ ગયા છે, એનો નિષ્ઠા નિશ્ચય કેવો વિચાર તો કરો, એને મોકલનાર કેવા. મને પોતાએ બાપાએ કીધું કે તમે કયો સ્વામીને, એ હું મોર વહી જાય તો વહા એ પરાધીન છે, હાલી કે નહીં કે તો અનનું થાય હું. સ્વામીને મેં તો કે કીધું, સ્વામીને કોઈ ધ્યાન દો થોડું, એ કે વાંધો નહીં. એ કે બીજે દી બાપા પાછી પ્રાર્થના કરી, મનજી બાપાએ કાંઈ વાંધો નહીં, તમારી પ્રાર્થના ભગવાને સાંભળી લીધી, થઈ ગયું. હાલતા ચાલતા લ્યો બે માણસો હાંજે ધૂન બોલતા બોલતા એમને ધામમાં વહી ગયા. વિચાર કરો તમે કેવા પુરુષો, કેમ મોકલી દે ખ્યાલ નથી આવતો આપણે. બસ એ જ જોવાની આપણે જરૂર છે. જેટલું સંતો માટે થાય, જેટલું ભગવાન માટે થાય. આજે જુઓ તમે ગઢપુરના લાડુબા જુઓ, તમે જમકુબા જુઓ, આ સત્સંગમાં અડીખમ શનિ આવ્યો થઈ ગઈ, સત્સંગ માટે સમર્પિત થઈ ગયા. અત્યારે પણ એવા વર્તમાન કાળે એવા ભક્તો હોય છે ભજન માટે. હે લાડુબાન જીવબા, લાડુબાન દાદા ખસનના ઘરના વેલડામાં આવતા હતા, રસ્તામાં એક માંદા સાધુ પડી ગયા. માંદા સંતો તો જોયો કે તો આપણા સંતો છે. ઓજલમાં હતા તોય એમ કીધું, ઊભું રાખો ઊભું રાખો. આ ઓલા માણસને કહે કે આ સંતને આમાં બેસાડી દેતું, અમે હેલા આવીશું. આ લાડુબા ને જીવબા જો દાદા ખસનના ધર્મ ઓજલમાં બાયું હતા, છતાં અમે હેલા આવીશું. એટલે માણસ કે હવે અંદર તો સારું ગાઈડલું સોફો નાખેલ છે, એમાં બગડી જાય કાંઈ વાંધો નહીં, કે સ્વામીને બહુ તકલીફ છે, કપડાં બગડી ગયા છે, તું ગમે એમ હોય એમાં લઈ જા તું સ્વામીને, સોફો કાઢો ને અમે હેલા આવીશું. આ સંતને માટે જુઓ તમે, આ આ અત્યારે જે જે ભક્તો થઈ ગયા એમણે સંતો માટે કેવું કરી છૂટ્યા છે. આપણે આ આપણે જીવનમાં આ લેવાનું છે, કોઈ વ્યક્તિઓને આ લેવાની છે જરૂર છે. જમકુબાઈ જીવુબાઈ જુઓ તમે, ઉદયપુરના રાણી ગુણાતીતાનંદ સ્વામી હતા, ઘાંડલાના ડોસી જુઓ તમે. આ બધા સત્સંગમાં આવા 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 અત્યારે વર્તમાન કાળે પણ આવા ભક્તો હોય છે, પણ આપણે એનો ખ્યાલ ન હોય છે. આપણે કઈ આંખથી જોતા હોઈએ છીએ, આપણે કેવા શબ્દો આપણે સાંભળતા હોઈએ છીએ. બોલો ભક્તો, આવા આવા ફરી ભક્તો આજે તો આ મુક્ત આત્મા આમાં હતા, એટલે એની આજ બધી આયુષ સત્સંગની સનિહારીઓની આજ વાત કરવી પડે. આવા સંત જે આગળ થઈ ગયા એવા ને એવા જ આ ભક્તો છે, એમ વહી નથી ગયા એમ. હે ગાંડલાની ડોસી ઋષિ સમજી ગયા, ગુણાતીતાનંદ સ્વામીને સેવ ભાવે છે, સેવ બનાવી. જો ખાલી સેવ ભગવાનને સંતને માટે અમુક છે જ ઉપયોગમાં આવી જાય તો એ અંધ સમયમનું કામ થઈ જાય. વિચાર કરો, આખાના લાટકીબાઈ જુઓ તમે કેવા સમાધિ નિષ્ઠ હતા, કેવો મહિમા સંતો નો હતો બધા. કારણ કે તમે તો હાવ અંગત રહ્યો ને, તમને મહિમા ઓશ્વરીએ, એને તો કોઈ પાસે કોઈ ટચ ન થવાનું હોય, પાસે આવવાનું ન હોય, આમ આમ વાત સાંભળે તો ભલે, એટલે એને મહિમા વધારે હોય છે. જેટલો સત્સંગમાં અને સત્સંગ વધ્યો એ સ્ત્રી ભક્તોથી જ આ સત્સંગ વધ્યો. પહેલેથી જ જુઓ તમે સમર્પણની ભાવના જીવબાન લાડુબાથી જુઓ તમે બધા, ધર્મકુના કુશળભાઈ કહો જુઓ, ભગવાન સ્વામિનારાયણને મૈયારાણીએ આખું રાજ્ય આપી દેવા ત્યાંથી કે જુઓ, એને ખબર કે આ ભગવાન છે, કોક સત્પુરુષ છે માનતા થઈ. આવા ભક્તો આ ડોસી અહીં થઈ ગયા, મારો વીરો દીકરો આ ટોળું આમને રે સૌ મહારાજને જમાડ્યા. મહારાજ કે નાશવંત છે, આ રહેવાનું નથી, મેં તો માગ બીજું એમ. આવા ભક્તો આ સત્સંગમાં થઈ ગયા છે, અધ્યાપીશો છે આ સત્સંગમાં છે બધાય. જેટલો ભક્તનો મહિમા સમજાય, સ્વામી બાપાએ એમ કીધું સાક્ષાત સહિત, જેટલો ભગવાનનો મહિમા સમ કરતા
ભક્તોનો એના ભક્તનો ભગવાનના ભક્તોનો મહિમા સમજ્યો અને તમે પૂર્ણ કામ થઈ ગયા. એ કે આનંદ કોટી બ્રહ્માંડના ધણી ભગવાન સ્વામિનારાયણ એનો મહિમા તો આપણે ગમે એવા જોઈએ તો આપણે એનો મહિમા અહોહો લાગશે. આજે સાક્ષાત સવિતામાં વાત આવી ને કે સ્વામી કે આ બધા સંતોએ બ્રહ્માનંદ સ્વામી પ્રેમાનંદ સ્વામીએ આ મનુષ્યપણામાં ભગવાન મહિના ધૈન ઘડી ધૈન ભાગ છે કે કેવા સમર્થ કહેવાય. મનુષ્યપણામાં રહેતા હોય અને એને ભગવાન માનવા એ કેમ માની શકાય તમે જોવો તો ખરા. આપણી હારે રે કેમ કી જાય હારી રે બધું કરે વિચારો કરો. આમાં ભગવાન મહિના સ્વામી કે કેવા મોટા કહેવાય કેવા મોટા કહેવાય. ઓહો સ્વામી આમ વખાણ કીર્યા લ્યો. ને આપણે સત્સંગમાં નિર્માનીપણું લાવવા માટે સત્સંગમાં એમને જાળવી રહેવા માટે સાક્ષાત સવિતા એક એક ભક્તો કાંઈ એક બે પેજ વાંચો બહુ તમને શાંતિ થાય અનુભવ કરજો. બહુ કેવા પુરુષોએ કેવું લખ્યું છે વિચાર કરો તમે. તમે આમાં આમ હાથમાં આપી દે આમ માખણનો પીંડો તારીને તમને આપી દીધો છે. ક્યાંય કોઈ શાસ્ત્રના તોથા પોતા ફેરવાની કોઈ જરૂર પડે એમ નહીં. તમને તાત્કાલિક જોઈ જોઈ એવું જડી જાય કે આ બરાબર હાલો પકડાઈ ગયું પતી ગયું. કોઈ દિવસ કોઈનો અવગુણ અભાવે નહીં. સાક્ષાત સવિતા વાંચતો હોય ને એનો કોઈની કોઈનો અવગુણ ભગવાનના ભક્તોનો અવગુણ ન આવે એટલું તમે આવી જાય છો. જો મહિમા સમજીને વાંચે તો સાક્ષાત સવિતા વાંચે તો કોઈ નાનામાં નાનો ભગવાનનો ભક્ત હોય એનો સ્વામી કે અવગુણ ન આવે એટલે એમાં સ્વામી બાપા આશીર્વાદ દીધા. એટલે સાક્ષાત સવિતા તો દરેક હરિભક્તોએ ઘરમાં હોવી જોઈએ અને એક પેજ ટાઈમ ન હોય તો એક પેજ વાંચો તમે. એક પેજ વાંચો તમે જુઓ તમે બહુ ભાગ્ય ન જાઓ. આપણે હું આમાં કીધું એ વાંચો જુઓ તમે કેવા કેવા ભક્તોનો એક એક ભક્તોનો બહુ ભગવાનના ભગવાનને ભગવાનના ભક્તોનો બહુ મહિમા કીધું. જો તો ગોપાળાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી આ એ નંદ સંતોમાં હતા એના ખૂબ પર મારા સૌ બાપાએ વખાણ કર્યા. પછી બાલમુકુંદ સ્વામી ત્યાગવદ સ્વામી ગુણાતાન સ્વામી એ સંતોના ભરી ભરીને વખાણ કર્યા. એ સમાનાના હરિભક્તોના સામે ભરી ભરીને વખાણ કર્યા છે. વર્તમાન કાળે જે સંતો ભગવાનના ભક્તો હોય બસ એના આપણે કોઈ દિવસ ક્યારેય પણ આવા એવા નિર્ણય ન થવા જોઈએ કે બધા ભગવાનના ભક્તોનો સામે કે દિવ્ય રાખવા જોઈએ. એ આ રંભામાં એવું સ્વામી બાપા પાસે જ્યારે 2037 ઉત્સવ ઉજવવાનો હતો ને ત્યારે સ્વામી બાપાએ દૂધનું નિયમ લીધું. પછી બધા હરિભક્તોએ પ્રાર્થના કરી મોટા સંતોએ સ્વામી બાપાએ મૂકી દીધું. પણ આ રંભામાંએ કે મારો તો આજીવન નિયમ ઠેર સુધી એ નિયમ રાખ્યું આ ડોહીમાંએ. ડૉક્ટર કે દવા પીવી જતા દૂધ પી પી જાય તો મારે તારી દવા નથી પીવી ખાઈ લઈ પણ દૂધ ન પીધું છેટ સુધી. આ સારધાર નિયમ પાળનાર આ મુક્ત આત્મા આપણા સત્સંગમાંથી આ વિચાર કરો તમે ઠેર સુધી હો. અને ક્યાંય પણ કોઈની ઘરે ખાવાનું નહીં. મનજી બાપા હાલની તકે પણ કોઈ પ્રસંગમાં જમવા જાય નહીં ક્યાંય નહીં. અને આમ આપણા શાસ્ત્રી સ્વામી હતા એમ કહેતા ધર્મ પાળનારો હોય ને તો સોરઠમાં મંથલીમાં મંદી બાપો છે એ કે આવું બિરજ મંજો આ ધર્મ એક જ પાળ્યા છે કે કોઈ નથી ધર્મ પાળતા. આ જાહેર સભામાં આમ કીધું હતું જાહેર સભામાં કીધું હતું. આ અમે બેઠા હતા સભામાં કીધું કે જો વંથલીમાં કોઈ ધર્મ વાળો માણા હોય ને ધર્મ પાળતો હોય ને તો મંદી બાપો એક છે કોઈ દિવસ ક્યાંય પણ ન ખાય. જો કોઈનું ઘર ન ખાય કોઈ પ્રકારનું કામકાજ હોય તો પરસોત્તમભાઈને ઘરેથી એમના બૈરા આવીને દઈ જાય. જગદીશભાઈના જગુભાઈના ઘરના કુંડાળિયા એના ઘરના ખૂબે આ લોકોને ચુનીભાઈના દીકરા એને બધાએ ખૂબ બાપાની અને ડોહીમાની ખૂબ સેવા કરી. આપણે એમ થાય દીકરા હોય તો સેવા દીકરા હોય તો કોઈ સેવા નથી કરતા ધ્યાન રાખજો. જે દીકરા નથી એના જ સેવા કરે ભગવાનના ભક્તો અને જે ભજન કરે જે ધર્મ પાળે એની જ સેવા કરવા મહારાજ ગમે ત્યાંથી મોકલી દે મુક્ત આત્માઓને. માટે ભજન કરવું અને સત્સંગ રાખવો નિયમ સાર ધાર પાળવા અને મહારાજ આપણો આપ આપણી રક્ષામાં જ છે. કોઈ દિવસ કોઈને કેવું ન પડે કે તમે આની અમારી સેવા કરવા આવો. તમારી દીકરા તમારી સેવા નહીં કરે એટલા તો તમે ભગવાનના ભક્ત હશો ને અને બીજા તમારી સેવામાં ઊભા રહે. જોઈજો ટીણાભાઈનો પ્રસંગ જુઓ જો કમરસિંહ વામજાની કેવી સેવા કરી. હે એમ આપણે એટલું જ આજના પ્રસંગ ઉપર જાણવાનું છે.
કે આજે મુક્ત આત્માએ જ્યાં સત્સંગ માટે આ સંસ્થા માટે અને જેણે એમને એમના કાયમને માટે બલિદાન દીધેલા એને આપણે કાંઈ યાદ કરીએ તો આપણું પણ કામ થઈ જાય. બોલો સ્વામિનારાયણ ભગવાન.